नमस्कार नरवाण न्यूज साथ हूँ छू अग्ना जो आज विगतवार समाचार। तो वडाप्रधान नरेन्द्र मोदी वीडियो कॉन्फरेंसिंग द्वारा पीएम केयर्स फॉर चिल्ड्रन योजना हेठ बाळको माटे लाभ जाहिर करवामां आव्या हता, जेमां तेमणे कह्युं हतुं के आजे हूँ वडाप्रधान तरीके नहीं परंतु तमारा परिवारना एक सभ्य तरीके तमारी साथे वात करी रह्यो छुं। आजे बाळकोनी वच्चे आवीने मने खूब ज शांति मळी छे। वधुमां तेमणे कह्युं हतुं के हूँ जाणुं छुं के कोरोनाने कारणे जेमणे पोताना लोकोने गुमाव्या छे तेमना जीवनमां आवेलो आ फेरफार केटलो कपरो छे। जीवन आपणने अनेकवार अणધાર્યા વળાંક ઉપર લાવીને ઊભા કરી દે છે। હસતા હસતા અચાનક અંધારું છવાઈ જાય છે ત્યારે કોરોનાએ અનેક લોકોના જીવનમાં અનેક પરિવારની સાથે કંઈક આવું જ કર્યું છે। આવા પડકારોમાં વડાપ્રધાન કેર્સ ફોર ચિલ્ડ્રન્સ તમારા જેવા કોરોના પ્રભાવિત બાળકોની મુશ્કેલીઓ ઓછી કરવાનો એક નાનકડો પ્રયત્ન છે। કોરોનાને અનેકો લોકો કે જીવનમાં अनेकों परिवारों में ऐसा ही कुछ किया है। मैं जानता हूं कोरोना की वजह से जिन्होंने अपनों को खोया है उनके जीवन में आया ये बदलाव कितना मुश्किल है, कितना कठिन है। हर दिन का संघर्ष, पल पल का संघर्ष, नई नई चुनौतियां, हर दिन की तपस्या। आज जो बच्चे हमारे साथ हैं, जिनके लिए ये कार्यक्रम हो रहा है, उनकी तकलीफ शब्दों में कहना मुश्किल है। जो चला जाता है उसकी हमारे पास सिर्फ चंद यादें ही रह जाती हैं, लेकिन जो रह जाता है उसके सामने चुनौतियों का अंबार लग जाता है। ऐसी चुनौतियों में पीएम केयर्स फॉर चिल्ड्रन, आप सभी ऐसे कोरोना प्रभावित बच्चों की मुश्किलें कम करने का एक छोटा सा प्रयास है। जिनके माता और पिता दोनों नहीं रहे, साथियों, पीएम केयर्स फॉर चिल्ड्रन इस बात का भी प्रतिबिंब है कि हर देशवासी पूरी संवेदनशीलता से आपके साथ है। मुझे संतोष है कि बच्चों की अच्छी और अबाधित पढ़ाई के लिए उनके घर के पास के ही सरकारी या फिर प्राइवेट स्कूलों में उनका एडमिशन कराया जा चुका है। पीएम केयर्स के जरिए ऐसे बच्चों की कॉपी, किताबों और यूनिफॉर्म्स के खर्चों को भी उठाया जाएगा। अगर किसी को प्रोफेशनल कोर्स के लिए एजुकेशन लोन चाहिए होगा तो पीएम केयर्स उसमें भी मदद करेगा। रोजमर्रा की दूसरी जरूरतों के लिए अन्य योजनाओं के माध्यम से उनके लिए 4,000 रुपये हर महीने की व्यवस्था भी की गई है। साथियों, ऐसे बच्चे जब अपनी स्कूल की पढ़ाई पूरी करेंगे तो आगे भविष्य के सपनों के लिए और भी पैसों की जरूरत होगी। इसके लिए 18 साल से 23 साल तक के युवाओं को हर महीने स्टाइपेंड मिलेगा और जब आप 23 साल के होंगे तब 10 लाख रुपया एक साथ आपको मिलेंगे। एक और बड़ी चिंता स्वास्थ्य से जुड़ी भी बनी रहती है। कभी कोई बीमारी आ गई तो इलाज के लिए पैसे चाहिए होते हैं,
लेकिन किसी भी बच्चे को, उनके गार्जियंस को उसके लिए भी परेशान होने की जरूरत नहीं है। पीएम केयर्स फॉर चिल्ड्रन के माध्यम से आपको आयुष्मान हेल्थ कार्ड भी दिया जा रहा है। इस कार्ड से 5 लाख तक के इलाज की मुफ्त सुविधा भी आप बच्चों को मिलेगी। मैं जानता हूं कोई भी प्रयास, कोई भी सहयोग आपके माता पिता के स्नेह की भरपाई नहीं कर सकता, लेकिन अपने पिता के, अपनी मां के न होने पर इस संकट की घड़ी में मां भारती आप सभी बच्चों के साथ है। पीएम केयर्स फॉर चिल्ड्रन के जरिए देश अपनी इस जिम्मेदारी के निर्वहन की कोशिश कर रहा है और ये प्रयास किसी एक व्यक्ति, एक संस्था या सरकार का मात्र प्रयास नहीं है। पीएम केयर्स में हमारे करोड़ों देशवासियों ने अपनी मेहनत, अपने पसीने की कमाई को जोड़ा है। समाचार में बात करें तो अहमदाबाद ना नरोडा रेलवे क्रॉसिंग नु नाम आपवा माटे મહિલાઓનો હોબાળો જોવા મળ્યો હતો, ત્યારે ક્રોસિંગનું નામ સંત રોહિદાસ આપવા માટે પણ હંગામો કરવામાં આવ્યો હતો, ત્યારે ભારતીય જનતા પાર્ટીની નરોડા વોર્ડ કારોબારીના સ્થળે મહિલાઓ દ્વારા દેખાવો કરવામાં આવ્યા હતા, ત્યારે ક્રોસિંગનું નામ સંત રોહિદાસ આપવા માટે હોબાળો કરવામાં આવ્યો હતો, ત્યારે ધારાસભ્ય બલરામ થાવાણીનો પણ મહિલાઓ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો, ત્યારે દેખાવને લઈને પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી। विश्वविख्यात आध्यात्मिक गुरु जग्गी सदगुरु सेव द सॉइल एट के माटी बचाओ अभियान अंतर्गत विश्वना विविध देशों में बाइक पर एकला फरीने माटी बचावानो मैसेज आपी रहा है, त्यारे सदगुरु अहमदाबाद ना मेहमान बन्या हता, त्यारे ईशा फाउंडेशन ना सदगुरु जग्गी वासुदेव सेव द सॉइल माटी बचाओ कैम्पेन चलावी रहा है अने साथे बाइक रेली करीने परत पण फरी रहा है अने साथे ज पंडित दीनदयाल हॉल खाते करवामां आवेला कार्यक्रम में सदगुरु जग्गी वासुदेव खास उपस्थित रहा हता। बनासकांठा जिल्लामां क्राइमनी घटनामां दिन प्रतिदिन वधारो थई रह्यो छे, त्यारे डीसा शहेरमां आवेला नेहरुनगर टेकरा विस्तारमां रहेता नवीन उर्फे नेनको बाबूभाई माजी राणानी सरकारी आवास योजनाना मकाननी दीवालनी बाजूमां नीचाणवाळा भागमांथी हत्या करायेली लाश मळी आवी हती, त्यारे आ लाश मळी आवता समग्र पंथकमां ચકચાર મચી જવા પામી હતી, ત્યારે આ ઘટનાને પગલે લોકોના ટોળા પણ ઉમટી પડ્યા હતા, ત્યારે યુવકની હત્યા થતા પરિવારમાં માતમ છવાયો હતો, ત્યારે પરિવારોએ પોતાના પુત્રની હત્યા થઈ હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા, ત્યારે મૃતક યુવક નવીન ઉર્ફે નેનકો બાબુભાઈ માજીરાણાના માથાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે ગામ આવીને કરપી હત્યા કરવામાં આવી છે। રાતે જે બિના બની મારો ભત્રીજો સગો છે અને રાતે સાહેબ એવું બન્યું કે રાત્રે હું લગ્નમાં ગયો 10 વાગે તો મારો ભત્રીજો ત્યાં જ બેઠો હતો, જે 5 જણા જુગાર રમતા હતા 10 રૂપિયાની બાજી કે 20 રૂપિયાની બાજી જે રમતા હોય તે ત્યાં બાજુમાં બેઠેલો હતો, તો એ ટીનાભાઈ શંભુભાઈ બાજુ બાજી રમતા હતા, એણે પત્તા એના ભાઈને જ આપી દીધા, એના ભાઈને જ આપી દીધા, ભાઈ બાજી ખેંચવા મળ્યો ને એ બેણા ઈશારો કર્યો એટલે બેણા બહાર નીકળ્યા, લગભગ અમારે 200 કિલોમીટરની અંદર એક રામાપીરનું મંદિર આવેલું છે, ત્યાં આગળ જઈને ત્યાં પકલાના બાઇક ઉપર ટીના શંભુ કેવું છે કે પકલાના બાઇક ઉપર પક્કાભાઈ ટીકુભાઈના બાઇક ઉપર બેરાવી અને આ લોકોને દારૂ પીવા મોકલ્યા, એના પછી શું થયું એ સાહેબ અમે આવીને ઘરે સુઈ ગયા, અને અમે આવીને સુઈ ગયા, મેં પૂછ્યા કરી મારા ભાભીને લોકો રાતને, મેં કે ભાઈ વ્યક્તિ ઘરે નહીં આવ્યો, તો કે ગયો હશે એટલામ ચોકડા અને કે આવશે રહો, એને ભાભીને કેવું, મારી ભાભીને કેવું એવું જ હતું કે આવશે રહો, અને અમે બી ભોળપાઈ ગયા, અમે બી સુઈ ગયા બસ, પણ મારા ભાઈને જે આ મારા ભત્રીજાને જે બન્યું એનો ન્યાય મળે।
पीएम केयर्स फॉर चिल्ड्रन योजना अंतर्गत आणंद जिला कलेक्टर कचेरी खाते कोरोना महामारी में मां बाप ना कोरोना में मृत्यु थयुं होय तेवा अनाथ बाळकों की सरकार द्वारा सहाय करवानी योजना अमली करवामां आवी छे, जे अंतर्गत 7 बाळकों ने आ योजनाओनो लाभ आणंदना सांसद मितेश पटेल, आणंदना कलेक्टर मनोज दक्षिणा हस्ते आ योजना सर्टिफिकेट अर्पण पण करवामां आव्या हता। उल्लेखनीय छे के बाळको 23 उमरनी वर्ष में जे वखते पहोंचे छे त्यारे नाणाकीय सहाय साथे आत्मनिर्भर करीने अस्तित्वमां रहेवा माटे तेमने सज्ज करवा माटे पीएम केयर्स फॉर चिल्ड्रन स्कीम अन्य बाबतोनी साथे आ बाळकोनी संकलित अभिगम शिक्षण आरोग्य तथा 18 वर्षनी उमर सुधी मासिक स्टाइपेंड 2000 रुपया आपवामां आवशे। 23 वर्षनी उमरे पहोंच्या पर रुपया 10 लाखनी सहाय आ योजनामां सीधी खातामां आपवामां आवशे। चिल्ड्रन आदरणीय प्रधानमंत्री श्री नरेन्द्र भाई मोदी साहेब पूरा भारत देश में आज लॉन्च करी और संबोधित कर जे बाड़क कोविड टाइम में माता पिता बने गुमाव्या होमने प्रधानमंत्री पीएम केयर्स चिल्ड्रन्स में दर महीने 4000 रुपया मिले छे अने ज्यारे 18 थी 23 वर्ष ना थाय त्यारे एमने स्टाइपन मळशे। 23 वर्ष थाय एटले एमना खातामां 10 लाख रुपया सुधीनी मातबर रकम डायरेक्ट एमना खातामां थशे। आजे जिल्ला कलेक्टर कचेरी खाते कलेक्टरश्री, जिल्ला पंचायतना प्रमुखश्री अने अधिकारीओ साथे आ कार्यक्रम निहाळवामां आव्यो। आजे माननीय प्रधानमंत्रीश्री द्वारा अनाथ बाळको के जेઓએ કોરોના કાળ દરમિયાન પોતાના માતા પિતા ગુમાવ્યા હોય એવા બાળકોને એક સહારો પૂરો પાડવાના એંગલથી એક વડીલ તરીકે માનનીય પ્રધાનમંત્રી સાહેબે ખૂબ જ ભાવાત્મક રીતે એમની સાથે એક સંવાદ કર્યો। આ બાળકોને કે આપણા જિલ્લામાં આણંદ જિલ્લામાં 7 બાળકો એવા છે કે જેને માતા પિતા બંને ગુમાવેલા છે, આવા બાળકોને આપણે આયુષ્યમાન ભારત કાર્ડ કે જેને 5 લાખ રૂપિયા સુધીના ઇન્સ્યોરન્સની સહાય મળશે, સાથે સાથે રાજ્ય સરકારની બીજી સેવાઓ એટલે કે 2000 રૂપિયા પ્લસ 4000 રૂપિયા પેન્શન મળશે। અંકલેશ્વરમાં વર્ષોથી વસવાટ કરતા ઉત્તર ભારતીય સમાજની પરણિત મહિલાઓ દ્વારા વટ સાવિત્રીના વ્રતની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી। પોતાના પતિના લાંબા આયુષ્ય અને સૌભાગ્ય માટે દાંપત્ય જીવન સુખમય રહે તે માટે વ્રત રાખીને વટવૃક્ષની પૂજા કરવામાં આવતી હોય છે। જો કે વટ સાવિત્રી વ્રત 2 દિવસ મનાવવામાં આવે છે। ઉત્તર ભારતમાં વટ સાવિત્રીનું વ્રત જેઠ મહિનાની અમાસના દિવસે અને ગુજરાત સહિત દક્ષિણ ભારતમાં 15 દિવસ બાદ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે। રાજકોટ મહાનગરપાલિકા ખાતે આજે નદીના શુદ્ધિકરણ માટે બેઠક મળી હતી ત્યારે મેયર ડોક્ટર પ્રદીપ દેવ, ધારાસભ્ય ગોવિંદ પટેલ, મ્યુનિસિપલ કમિશનર અમિત અરોરા, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર એઆર સિંઘ, કોમ્પ્યુટર વિભાગના હેડ સંજય ગોહિલ, સુરક્ષા અધિકારી આરવી ઝાલા, નાયબ પર્યાવરણ ઇજનેર વીએમ જિંજાળા, ભાજપના અગ્રણી નેતા જીતુ મહેતા પણ તેમાં ખાસ હાજર રહ્યા હતા, જેમાં આજે નદીની ચોમાસા પહેલા સફાઈ કરવા માટેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી। જ્યારે ચોમાસાનો સમય નજીક છે ત્યારે ચોમાસાની કામગીરીના સંદર્ભે પ્રી મોન્સૂન કામગીરી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા દરેક વોર્ડમાં અને દરેક વિસ્તારમાં કરવામાં આવતી હોય છે, જેમાં ખાસ કરીને રાજકોટની શ્રદ્ધા જેમની સાથે જોડાયેલી છે એવા રામનાથ મહાદેવ અને રામનાથ મહાદેવની આસપાસ તેમજ આજી નદીનું વહેલામાં વહેલી તકે સારામાં સારી રીતે કોર્પોરેશનના માધ્યમથી યોગ્ય રીતે સાફસફાઈ થાય અને જેથી કરીને ત્યાં આસપાસના નીચાણવાળા વિસ્તારના લોકોને પણ કોઈ પાણી ભરાવાની કોઈ ફરિયાદો ન રહે, સાથે જ રામનાથ મહાદેવ છે ત્યાં પણ
ચોમાસામાં કોઈ દયનીય સ્થિતિનું નિર્માણ ન થાય એના માટે માન્ય ધારાસભ્ય શ્રી ગોવિંદભાઈની પણ એક અંગત અને શ્રદ્ધાને ધ્યાનમાં રાખીને એક લાગણી હતી કે સારામાં સારી રીતે હાલ જે કોર્પોરેશનની કામગીરી ચાલુ છે, ચાર દિવસથી એક જેસીબી અને એક ડમ્પર, તેમાં પણ વધારાની સાધન સામગ્રીમાં વધારો કરીને સાથે વધારાનું મોનિટરિંગ કરીને અને જે તે જવાબદાર અધિકારીની જે એક જવાબદારી ફિક્સ કરીને સારામાં સારી રીતે પ્રી મોન્સૂન કામગીરી થઈ શકે જેથી કરીને ત્યાંના આસપાસના લોકોને હાલાકી ભોગવવી ન પડે અને આજી નદીનું પણ સારામાં સારી રીતે શુદ્ધિકરણ થઈ શકે અને ચોમાસાના સમય દરમિયાન પણ લોકોને કોઈ મુશ્કેલી ન પડે એમને ધ્યાનમાં રાખીને માન્ય ધારાસભ્ય શ્રી ગોવિંદભાઈ પટેલ અને અમારા ભારતીય જનતા પાર્ટીના અગ્રણી જીતુભાઈ મહેતાએ માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી અને જે તે શાખાના અધિકારી વિજિલન્સ શાખા સોલિડ વેસ્ટ અને સાથે જ ડેપ્યુટી કમિશનર સિંઘ સાહેબ અને ડેપ્યુટી કમિશનર નંદાણી સાહેબ એમની વચ્ચે આ બાબતે વહેલામાં વહેલી તકે સારામાં સારી રીતે એક ટીમવર્કથી યોગ્ય રીતે જે કંઈ રજૂઆત છે અને સારામાં સારું હાલમાં જે કામગીરી ચાલુ છે એમાં વધારાની ટીમ જોડીને વધુ ઝડપથી કઈ રીતે કામ કરી શકાય તેનું રિવ્યૂ અને તેમનું મંથન કરેલું હતું અને તેમના માટે જરૂરી સૂચનાઓ છે એ માન્ય મ્યુનિસિપલ કમિશનર અને જે તે શાખા અધિકારીને આ તકે આપેલી હતી. માન્ય મેયરશ્રીએ જે પ્રકારે અમને માહિતી આપી, ભાઈ મહેતા મેયરશ્રી, કમિશનરશ્રી, ડેપ્યુટી કમિશનરશ્રી અને સિંઘ સાહેબ અને વિજિલન્સ અધિકારી આ બધા જે સાથે મળીને જે પ્રકારનું એક્શન પ્લાન એક નક્કી કર્યો છે કે રેગ્યુલર વાહન અત્યારે એક બે ડમ્પર અને એક જેસીબી ચાલુ કરશે અને ધીરે ધીરેમાં ક્રમશઃ વાહનનો વધારો થશે. રામનાથ મહાદેવના મંદિરની સામેની જે આખી સાઇટ રબીશથી ભરેલી છે સૌથી પહેલાં એ સાઇટ આખી ક્લિયર કરવાની શરૂઆત કરીએ છીએ. ચુનાલાવાડ પુલથી શરૂ કરી અને રામનાથ મહાદેવનો જે બેઠો પુલ છે એ વચ્ચેનો જે આખો ભાગ ભરેલો છે રબીશથી, એ રબીશ ઉપાડીને નીચેની સાઇડમાં જ્યાં ફિલિંગ કરવાની જરૂરિયાત છે. ભવિષ્યમાં જ્યારે આપણે 6 ફૂટ 8 ફૂટની દિવાલ કરી અને ફિલિંગ કરશું ત્યારે રીફિલિંગ માટે ફરીથી બહારથી માલ લાવવો ન પડે, એનો ખર્ચ ખોટો ન પડે, એના માટે અત્યારે જે રબીશ આપણી પાસે પડ્યું છે નદીની અંદર એ રબી ત્યાં એનો ઉપયોગ થાય તો ભવિષ્યમાં આપણે બહારથી લેવીને એ ફિલિંગ માટેનો ખર્ચ ન થાય એની પણ ચિંતા કરીને ઓછામાં ઓછા ખર્ચે આપણે આજીને ચોખ્ખી કરવી છે અને એ દિશામાં આગળની કાર્યવાહી ચાલે છે. સુરેન્દ્રનગરના પૂર્વ કલેક્ટર કે રાજેશના કેસમાં સુરેન્દ્રનગરના જ તત્કાલીન અધિક કલેક્ટર ચંદ્રકાંત પંડ્યા મીડિયા સમક્ષ આવ્યા હતા. 52 બોર્ડની સરકારી જમીનને ખાનગી ઠેરવવાના મુદ્દે ચંદ્રકાંત પંડ્યા પર જે તે વખતે એસીબી દ્વારા કેસ કરવામાં આવ્યો હતો જેમાં તેમણે 2 વખત જેલમાં જવું પડ્યું હતું ત્યારે તત્કાલીન એડિશનલ કલેક્ટર ચંદ્રકાંત પંડ્યાએ મીડિયા સમક્ષ રડતા રડતા પોતાની વેદના ઠાલવી હતી. તેમજ તેમના પરિવારજનો પણ મીડિયા સમક્ષ આવ્યા હતા. મીડિયા સમક્ષ તેમણે જણાવ્યું હતું કે મને કે રાજેશ ફાઇલ ક્લિયર કરવા માટે દબાણ કરતા હતા, તેના જ કારણે મેં જમીનની ફાઇલો ક્લિયર કરી હતી. મારી હાલત અત્યારે ખૂબ જ ખરાબ છે. બીજી બાજુ તેમના જમાઈ વિવેક રાજપૂતે જણાવ્યું હતું કે મારા સસરાએ 2 વખત જેલમાં કેસ બાબતે જવું પડ્યું હતું પરંતુ તેમણે જે પણ કર્યું તે કે રાજેશના કહેવા પ્રમાણે જ કર્યું. કંઈ નહીં કહી શકું, થકી ગયો છું કેટલામાં, પણ એટલું જરૂર કહીશ કે આવું જોયું એણે મને કીધું છે એટલે કંઈ હું એટલું જ કહીશ કે મને જે હેરાનગતિ થઈ એ હેરાનગતિ બીજા કોઈ ન થાય એટલા માટે હું તમને કહું છું. મારા પરિવારના વ્યક્તિઓને હેરાન કર્યા એના કારણે મારી આ હાલત થઈ. રાજકારણીનું દબાણ હતું એના ઉપર કે એના થ્રુ તમને રાજકારણીનો કોઈ ટેકો હતો અધિકારીને કે રાજેશ રાજકીય વ્યક્તિના સપોર્ટમાં હતા? ખબર નથી. જે તે સમયના સીએમને મેં ફરિયાદ કરી
વિજયભાઈ ને આનંદીબેન ને કે નરેન્દ્રભાઈ ને? વિજયભાઈ. વિજયભાઈ ને તો વિજયભાઈ કોઈ ધ્યાન ન દીધું એની? મને જેલમાં નાખી દીધું. વિજયભાઈ તમે જેલમાં નાખી દીધા? હા. તમે તો ફરિયાદી હતા છતાં પણ તમારી સાથે આરોપી જેવું વર્તન કર્યું. આરોપી તરીકે જ નાખી દીધું. અને આ જે આખો પ્રકરણ હતો એની અંદર સાહેબની તો માનસિક અને શારીરિક પરિસ્થિતિ આપ જોઈ જ શકો છો, જેમની હાલત છે એટ પ્રેઝન્ટ બહુ જ ખરાબ છે અને હજી ખરાબ થઈ રહી છે. એની સાથે સાથે એમની ફેમિલી મેમ્બર્સ બધા જ જે પીડાઈ રહ્યા છે અને આની પહેલાં જે પીડાયા છે એ બધાનો દોષનો ટોપલો કે રાજેશના માથે જ જાય છે. પણ આ જે કેસ થયો એ પ્રમાણે ન્યૂઝમાં ને પબ્લિકે તો એવું જ જાહેર કરી દીધું કે સાહેબ ગુનેગાર છે. એમની આ પરિસ્થિતિ જોઈને બી તમને ખ્યાલ હશે સમાજે એમને દરકારી દીધો ને તરછોડી દીધો. એટલે મારી ખાલી એટલી જ વાત છે કે એમને ન્યાય મળવો જોઈએ. સુરત શહેરમાં જુગારનું દૂષણ ડામવા માટે પોલીસ સઘન પ્રયત્ન કરી રહી છે, ત્યારે જુગાર રમતા ઇસમો ઉપર જુગારધારાની કલમ હેઠળ ગુના નોંધીને કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી છે. તેવામાં સુરતના પણ આ વિસ્તારમાં આવેલા ડુંભાલ ટ્રાન્સપોર્ટ પર જાહેરમાં જુગાર રમતા ચાર ઇસમો જીતેન્દ્રસિંહ ઠાકોર, સુરતસિંહ તોમર, કુલદીપસિંહ રાજાવત, દીપેન્દ્રસિંહ પરમારની પુણા પોલીસે ધરપકડ પણ કરી છે. સાથે જ પુણા પોલીસે અંગ ઝડપીના 3100 અને દાવ પરના 9100 મળીને કુલ 12000 રોકડ અને મોબાઈલ ફોન સહિતની વસ્તુ મળીને 44000 મત્તાનો મુદ્દામાલ કબજે કરીને જુગારધારા કલમ અનુસાર ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લા કક્ષાનો કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, ત્યારે આ કાર્યક્રમની શરૂઆત વ્યારાની કે કદમ કન્યા શાળા ખાતે કરવામાં આવ્યો હતો. જિલ્લા શિક્ષણ વિભાગ તરફથી વ્યારાની કે કદમ કન્યા વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓને કારકિર્દી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અંદાજે 1500 જેટલા વિદ્યાર્થીઓ અને વાલીઓ આ કારકિર્દી માર્ગદર્શન શિબિરમાં હાજર રહ્યા હતા. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ, આરોગ્ય વિભાગ, ખેતીવાડી વિભાગ તેમજ પશુપાલન વિભાગના સંયુક્ત ઉપક્રમે ગુજરાત સરકારે ખૂબ જ સરાહનીય કામગીરી કારકિર્દી માર્ગદર્શન સપ્તાહ સ્વરૂપે સમગ્ર ગુજરાતમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ જે પરીક્ષા આપેલી છે, પરિણામ આવેલા છે, તેવા વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દી યોગ્ય દિશામાં ઘડી શકે તે માટે કારકિર્દી માર્ગદર્શનનું આયોજન જિલ્લા અને તાલુકા કક્ષાએ કરવા માટેની એક સૂચના આપવામાં આવી. તે બદલ અમારા તાપી જિલ્લાની અંદર આજે વ્યારા મુકામે જિલ્લા અને તાલુકા કક્ષાનું અહીંયા કે કદમ વિદ્યાલયની અંદર આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમમાં લગભગ 1500 જેટલા વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા, તેમજ આજુબાજુની શાળાના શિક્ષકો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અને કાર્યક્રમમાં ખૂબ જ સારી રીતે 75 મિનિટ જેટલો વિડીયો જે છે એ રાજ્યકક્ષાએથી જે ઓનલાઈન બાયસેકના માધ્યમથી જે આપવામાં આવ્યો તે દ્વારા લગભગ તમામ ક્ષેત્રોની માહિતી એમાં આપવામાં આવેલી છે. ગુજરાત ટાઇટન્સના ભવ્ય વિજય બાદ ગુજરાત ટાઇટન્સની ટીમે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની શુભેચ્છા મુલાકાત પણ કરી હતી, ત્યારે સીએમ હાઉસ ખાતે આખી ગુજરાત ટાઇટન્સની ટીમ પહોંચી હતી, જ્યાં સીએમ ભૂપેન્દ્ર પટેલે રમૂજી મૂડમાં મુલાકાત વખતે નિવેદન આપતા કહ્યું હતું કે મારે ફિલ્ડિંગ ભરવાની આવી જ નથી, મેં બેટિંગ જ કરી છે. નાના હતા ત્યારે પણ પહેલાં એવું કરતા હતા કે બેટિંગ લઈ લો પછી આવે ન આવે. આમ હવા મૂળમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે ગુજરાત ટાઇટન્સના ખેલાડીઓ સાથે મુલાકાત પણ કરી હતી. જ્યારે બી કરી ત્યારે બેટિંગ જ કરી. અને કદાચ નાના હોઈએ ત્યારે બી શું હોય કે બેટિંગ પહેલા લઈ લો, કદાચ છે ને વહેલા આઉટ થઈ જાય તો ઓછી ફિલ્ડિંગ ભરી, એટલે બધા એમાં બધા જુદા જુદા સ્ટન્ટ હોય. આ તો આઈપીએલની વાત નથી. પણ માનનીય મુખ્યમંત્રીશ્રીને ના, આમ તો રમત માટે તો જે પણ સારું રમે એના માટે આપણને ગર્વ જ હોય, પણ જ્યારે મેચ રમાતી હોય ત્યારે થોડું ઘણું
થઈ જ જાય તમારે કે ભાઈ આપણું આપણું એમ, એટલે ગુજરાત ગુજરાત એવું થઈ જ જાય. અને આજે આપણને કાલ જોવા મળ્યું ત્યાં સ્ટેડિયમ ઉપર એમ. લોકોના ફેવરિટ પ્લેયર બીજા બધા પણ હતા, પણ જે કે ને છેલ્લે ઘરે જ પોતાનું ફેવરિટ હોય ને, ઘરે જ પહેલા નંબર હોય, એટલે લોકો માટે ભલે બીજા પ્લેયર ફેવરિટ હતા પણ લોકોને ગુજરાત જીતે એ જોઈતું નહીં થયું. બિલકુલ કાલે થાય. ઈશા ફાઉન્ડેશનના સ્થાપક સદગુરુ જગ્ગી વાસુદેવ જમીનની ગુણવત્તા સુધારવા માટે જાગૃતિ લાવવા બાઇક ઉપર 30,000 કિલોમીટરની યાત્રા કરી રહ્યા છે. ત્યારે આ યાત્રા અમદાવાદ ખાતે આવી પહોંચી હતી. અમદાવાદમાં ગુજરાત સાથે મહત્વના MOU કર્યા હતા, ત્યારે સેવ સોઇલ MOU થકી જમીનની ગુણવત્તા સુધારવા અંગે પ્રયાસ હાથ ધરવામાં આવશે. મહત્વનું છે કે આ MOU મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યા હતા. શું સારું કરી શકાય કે ભાઈ માટી કેવી રીતે બચાવવી જોઈએ, અને માટી બચાવવાનો વિચાર મેં સાંભળ્યા અંદર મારી સાથે, તો કે ભાઈ માટી અને પશુ એટલે કે બીજા જીવ, મનુષ્ય સિવાયના જીવ, એ બંનેની જાળવણી જો કરીશું તો જ મનુષ્ય બચી શકાય એવું છે. એટલે ઘણો બધો મારા માટે બી નવું છે, થોડુંક વિચારીશું, થોડુંક વાંચીશું અને એની અંદર લીડ લઈશું. ગુજરાત અમને એટલું કહી શકાય કે લીડ લઈને ગુજરાત જેટલું બને એટલું ઝડપથી સારું કરવાની કોશિશ અમે કરીશું. અમદાવાદ શહેરના સરખેજ વિસ્તારમાં આવેલા કાદરી પાર્ટી પ્લોટ ખાતે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઈદે મિલનના કાર્યક્રમનું તેમાં આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે આ કાર્યક્રમમાં પોલીસ અધિકારી અને આમંત્રિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ ઈદ મિલનનો કાર્યક્રમ અને કોમનલ હાર્મોનીનો કાર્યક્રમ અત્રે કાદરી પાર્ટી પ્લોટ ખાતે, જો કાદરી પાર્ટી પ્લોટ કે ઓનર શ્રી હૈ ઉનકે તરફ સે ઓર્ગેનાઇઝ હુઆ, એન્ડ આઈ એમ રિયલી ફીલિંગ વેરી પ્રાઉડ અબાઉટ ઇટ. ઓર સભી લોગ આયે એન્ડ આ એક સોશિયલ મેસેજ છે, અને આ એક એનાથી આ એરિયામાં કેવી રીતે ડેવલપમેન્ટ થઈ શકે છે અને કેવી રીતે આ એરિયા એકદમ આગળ આવી શકે છે એના બાબતે પણ ચર્ચા થયા. આજનો એમ કાર્યક્રમ અમારે મોસ્ટ ઓફ પોલીસ ડિપાર્ટમેન્ટ મ્યુનિસિપલ અધિકારીઓનો છે, અને આપણી સારી સારી અહીંની પબ્લિક આવી છે, એડવોકેટ્સ, લોયર્સ અને ડૉક્ટર્સ વગેરે સારા લોકો આવ્યા છે. અને આપણે મેઇન તો એક તો ઈદ મિલન છે, અને બીજું મેઇન ખાસ કોમ્યુનલ હાર્મોની આ એરિયામાં હિન્દુ મુસ્લિમ એકતા જળવાય, બધા ઓફિસરો સાથે સંબંધ જોવાય એના માટે ખાસ છે. તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ ખાસ ઉતારો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર.